प्रांतिज खाते हिंदू विचारधारा साथे संकरायेल संगठनों द्वारा प्रांतिज खाते रहती युवतीओ महिलाओं ने ध केरला स्टोरी फिल्म बतावामा आवी हती। त्यारे उल्लेखनीय छे के लव जिहाद उपरथी पड़दो उठावती ध केरला स्टोरी ने हिंदू सेना आवकारी रही छे अने 14 वर्षथी ऊपरनी बहन दीकरीओने आ फिल्मने जोवा माटे हिंदू सेना द्वारा निःशुल्क व्यवस्था ऊभी करवामां आवी हती, जेमां धोरण 8-12 તેમજ કોલેજ કરતી દીકરીઓ તથા બહેનોને આ ફિલ્મ જોવામાં વ્યવસ્થા કરવામાં આવી હતી અને પ્રાંતિજ ખાતે આવેલ એક થિયેટરમાં ફિલ્મ બતાવવામાં આવી હતી। ત્યારે ખરેખર યોગ્ય સમાજના ભાગરૂપે એક સાથે બધી દીકરીઓને ફિલ્મ બતાવવાનો વિચાર હિન્દુ વિચારધારા સંગઠન દ્વારા કરવામાં આવ્યો અને યુવતીઓ મહિલાઓને આ ફિલ્મ બતાવવામાં આવી તો તેની પાછળનો હેતુ એ છે કે દીકરીઓ ખોટા રસ્તાથી પાછી વળે અને જે દુર્ઘટના કેરલામાં બની તે આપણા ગુજરાત સાબરકાંઠા અને પ્રાંતિજમાં ન બને તે માટે બહેન દીકરીઓ મહિલાઓને ફિલ્મ બતાવી જાગૃત કરવામાં આવ્યા હતા અને મજબૂત બને, પોતાના માતા પિતા અને પોતાના ભારત દેશના હિતમાં વિચારે અને પોતાનું ભવિષ્ય દાવ પર ન ચઢાવે એ માટે હિન્દુ વિચારધારા સંગઠન તરફથી પ્રાંતિજ ખાતે રહેતી બહેન દીકરીઓ મહિલાઓને ફિલ્મ બતાવવામાં આવી હતી। ત્યારે હિન્દુ વિચારધારા ટીમ દ્વારા આ ફિલ્મમાં કેટલાક દ્રશ્યોને લઈને માત્ર આ ફિલ્મ ફક્ત દીકરીઓ અને બહેનો મહિલાઓને જ બતાવી હતી અને ફિલ્મ નિહાળતી વખતે કોઈ પણ પુરુષ વ્યક્તિ થિયેટરમાં હાજર ન હતા, જેથી આ હિન્દુ વિચારધારા ટીમની ખૂબ જ સરાહનીય કામગીરી છે તેમ કહીએ તો નવાય નહીં અને અન્ય સમાજ કે હિન્દુ ધર્મની વિચારધારાવાળા આ ફિલ્મ બતાવે તો આ રીતે એકલી યુવતીઓ કે મહિલાઓને જ ફિલ્મ બતાવી તે પણ એક સરાહનીય કાર્ય છે। ત્યારે આ ફિલ્મમાં કેટલાક દ્રશ્યો એવા છે કે આ ફિલ્મ પોતાની બહેન દીકરીઓ કે પછી ફેમિલી સાથે નિહાળી શકાય તેવી નથી। ત્યારે કેટલાક હિન્દુ વિચારધારા સંગઠન કે પછી કોઈ એક સમાજ દ્વારા જોશમાં આવીને કેટલાક હિન્દુ ધર્મ વિચારધારાવાળા કે પછી કોઈ એક સમાજના લોકો ભાન ભૂલીને થિયેટરમાં પર પુરુષો સાથે આ ફિલ્મ બતાવે છે તેવા લોકો માટે પણ આ એક શીખ બરાબર છે તેમ કહીએ તો નવાય નહીં। સંજય રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ। પિક્ચર ફી એટલા માટે બતાવવામાં આવે, જે અત્યારની જનરેશન જે નાની ઉંમરની છોકરીઓ જે ધર્મ વિશે જાગૃતિ ઓછી છે, જે મા બાપ જો સમજણ નથી આવતા એના કારણે છોકરીઓ લવ જહેરાતના શિકાર થાય છે। એક સામાન્ય લાલચના લીધે વિધર્મી વ્યક્તિ જોડે દોસ્તી કરે છે, આ બધું ના થાય। આ પિક્ચરમાં થોડું જે રિયલ સ્ટોરી જે કહેવાય કે જે રિયલ વીતી ગયો છે એની સમજૂતી આલવા માટે એક પિક્ચર છોકરીઓને બતાવવામાં આવે છે, બેન દીકરીઓને। જય શ્રીરામ, હું રણજીતસિંહ પરમાર, પ્રાંતિજથી। આ કેરલા સ્ટોરી એટલા માટે ફરી બતાવવામાં આવે છે કે હિન્દુ દીકરીઓ બહેનો અને એમના માટે એટલા માટે ફરી બતાવવામાં આવે કે પોતાને લવ જેહાદનો શિકાર બન ના બની શકે, બરાબર, એટલા માટે અને હિન્દુની જાગૃતિ થાય એટલા માટે। પ્રાંતિજ શહેરમાં ભવ્યાતી ભવ્ય ખુશી બ્યુટી સલૂન, અદ્યતન નવી ટેકનોલોજી સુવિધાઓ સાથે સજ્જ અને નવા રંગરૂપમાં આપના સૌંદર્યને નિખારવાનું એકમાત્ર સ્થળ એટલે ખુશી બ્યુટી સલૂન। ખુશી બ્યુટી સલૂન ખાતે વેક્સ, ફેશિયલ, બ્લીચ, આઈબ્રો, મહેંદી, મેનિક્યોર એન્ડ પેડિક્યોર, મેકઅપ, હેરસ્ટાઇલ, હેર ટ્રીટમેન્ટ જેવી અનેક ઉપલબ્ધ સુવિધાઓ મળી રહેશે। લગ્ન પ્રસંગે દુલ્હનને તૈયાર કરવાનો ઓર્ડર પણ લેવામાં આવશે। ખુશી બ્યુટી સલૂન ખાતે લોરિયલ હેર સ્પા, મેટ્રિક્સ હેર સ્પા, કેસરી હેર સ્પા, રેગ્યુલર હેર સ્પા જેવી અનેક સુવિધાઓ પણ ઉપલબ્ધ, લેડીઝ ઇનરવેર આઈટમ પણ ઉપલબ્ધ। પ્રાંતિજ શહેરમાં આપની તદ્દન નજીક એક વખતની મુલાકાત કાયમી સંભાળનું બની રહેશે। સ્થળ ખુશી બ્યુટી સલૂન
6-7 બીજુમાં સિટી સેન્ટર કોમ્પ્લેક્સ સીટ પી અંડર આર હાઈ સ્કૂલ ની સામે ભાખરિયા બસ સ્ટેન્ડ પ્રાંતિજ તાલુકો પ્રાંતિજ જિલ્લો સાબરકાંઠા કોન્ટેક્ટ નંબર 6351229403 9033878753